તો માહિર ગેજેટ સ્ટોર અને ખોડિયાર જનરલ સ્ટોર લઈ આવ્યા છે આપણે પતંગ ઉડાડે ને એની માટેની ટોટી છે આ. તો આંગળીમાં ચેકા ન પડે. જો ડબલ કલરમાં આવશે અને મજબૂત વસ્તુ છે, સારી છે, એકદમ કપાઈ ન જાય. અને આ ઓફ સિઝનમાં પણ ચાલે. આપણે ઘરે લાદીના વાટા પૂરતા હોય, કડિયા કામ કરતા હોય એની માટે પણ ચાલે. એ 10 રૂપિયાનો જોટો આવે. જોટાની અંદર 5 નાની મોટી આંગળીની ટોટી આવે અને સિંગલ પીસ જોઈએ તો 2 રૂપિયાનું એક નંગ મળી રહેશે. તો મિત્રો એ પણ સારી બ્રાન્ડ કંપનીની વસ્તુ છે અને સારી છે. અને બીજી પણ મકર સંક્રાંતિ માટેની વસ્તુ છે, એ પણ તમને બતાવીએ આપણે. પંપુળા છે, નાના છે, મોટા છે, એકદમ મોટી સાઈઝના છે પણ છે.